નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું એકદમ ટેસ્ટી કાચી કેરીનું શાક બનાવવાની રેસીપી। આ શાક બાળકોને ખૂબ જ પસંદ આવે છે, તો ચાલો શાક બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે 500 ગ્રામ કાચી કેરી લઈશું અને તેની છાલ હટાવી દઈશું। આપણે કેરીની છાલ હટાવી લીધી છે। હવે તેને કટ કરીને તેમાંથી કોટલીઓ હટાવી દઈશું। હવે કેરીના આપણે ટુકડા કાપીશું। આપણે ટુકડા થોડાક મોટા જ રાખીશું। તો આપણે કેરીના ટુકડા કરી લીધા છે, તેને એક પ્લેટમાં કાઢી લઈએ। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું। તેમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન રાઈ નાખીશું। 1 ટીસ્પૂન જીરું નાખીશું। અડધી ટીસ્પૂન મેથીના દાણા નાખીશું। 1 ટીસ્પૂન વરિયાળી નાખીશું। 1/4 ટીસ્પૂન હિંગ નાખીશું અને તેને સારી રીતે હલાવીને ફ્રાય કરીશું। ગેસની ફ્લેમ ધીમી રાખીશું। બે મિનિટ પછી તેમાં કેરીના ટુકડા નાખીશું। તેને હલાવીને 2 મિનિટ માટે સારી રીતે મિક્સ કરી લઈશું। આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં 1/2 કપ પાણી નાખીશું। ફરીથી તેને હલાવી લઈએ। હવે તેમાં અડધી ટીસ્પૂન મીઠું નાખીશું। 1 ટીસ્પૂન કશ્મીરી મરચું નાખીશું અને તેને મિક્સ કરી લઈશું। હવે તેના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે તેને પકવીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। 2 મિનિટ પછી ઢાંકણ હટાવીશું। ચેક કરી લઈએ કે કેરી બરાબર પાકી ગઈ છે કે નહીં। તો આ રીતે તેને ચક્કા વડે કટ કરીને જોઈ લઈશું। તો કેરી બરાબર પાકી ગઈ છે। તેને એકવાર બરાબર હલાવી લઈએ। હવે તેમાં 1 કપ ગોળ નાખીશું। જો કેરી વધારે ખાટી હોય તો ગોળ વધારે એડ કરી શકો છો। તેને સારી રીતે હલાવીને ગોળને ઓગાળીશું। ગોળ એકદમ ઓગળી ગયો છે। હવે તેમાં 1 ટીસ્પૂન સંચળ નાખીશું। હાફ ટીસ્પૂન ચાટ મસાલો નાખીશું અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું। તેને સારી રીતે મિક્સ કરી લઈશું।
હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલી કિશમિશ નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણું શાક સારી રીતે તૈયાર થઈ ગયું છે. કન્સિસ્ટન્સી આપણે આ રીતની રાખીશું, કારણ કે ઠંડુ થઈ ગયા પછી તેની કન્સિસ્ટન્સી થોડી જાડી થઈ જશે. તો આપણે ગેસ ઓફ કરીશું અને તેને ઠંડુ થવા દઈશું. શાક ઠંડુ થઈ ગયું છે. તેની કન્સિસ્ટન્સી તમે ચેક કરી શકો છો. એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. તેને નીચે ઉતારી લઈએ. આપણું સરસ મજાનું એકદમ ટેસ્ટી કાચી કેરીનું શાક સર્વ કરવા માટે તૈયાર છે. આ શાકને તમે ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો મારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.